ગઈકાલના સેશનનો જવાબ જે છે તે ઓફ રહેશે. મેડ ઓફ વુડ. વુડ એક મટીરિયલ નાઉન છે અને આની અંદર ઓફ એટલે જવાબ આવી રહ્યો છે. ટેબલ તે લાકડાનું બનેલું છે. નોની નુના ના સંદર્ભમાં આપણે ઓફ વાપરીએ છીએ. એ રીતે આન્સર ના લખતા. પ્રિપોઝિશનમાં ગુજરાતી કરીને આન્સર લખવા દર વખતે જે છે તે તમારા માટે ફળદાયી નથી નીવડતું. તમારે આન્સર એ રીતે લખવાનો છે કે આની પાસે કન્સેપ્ટ છે. મેડ ફ્રોમ અને મેડ ઓફ વાળી જે કેટેગરી છે તે. આને એક પ્રકારનો ફ્રેઝલ પ્રિપોઝિશન કહેવામાં આવે છે. મેડ ઓફ અને મેડ ફ્રોમ. મેડ ફ્રોમ આપણે ત્યારે યુઝ કરીએ છીએ જ્યારે તમે એ પ્રક્રિયાને રિવર્સ નથી કરી શકતા. ફોર એક્ઝામ્પલ, તમને પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાતો હોય છે, કર્ડ ઇઝ મેડ ફ્રોમ મિલ્ક. દહીં એ દૂધમાંથી બને છે. તમે દહીંમાંથી પાછું રિવર્સ ઇફેક્ટ કરીને દૂધ નથી બનાવી શકતા, એટલે અહીંયા ફ્રોમનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ ટેબલ લાકડાનું બનેલું છે અને હવે આ ટેબલમાંથી રિવર્સ ઇફેક્ટ કરીને લાકડું બનાવવું હોય તો યસ સર, કેમ કે એનું મટીરિયલ જે છે એમાં જે યુઝ થયેલું મટીરિયલ છે, કાચો માલ સામાન, રો મટીરિયલ, એણે પોતાનો ગુણધર્મ નથી ગુમાવ્યો. સો તમે જોશો કે આ રિવર્સ ઇફેક્ટ આની અંદર શક્ય છે, તે માટે આપણે અહીંયા ઓફનો યુઝ કરી રહ્યા છે. સો દેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. તમે આન્સર ગઈકાલનો જોઈ ચૂક્યા છો. ધીસ ઇઝ સંદીપ એન્ડ આઈ વેલકમ યુ ઓલ ઓન યોર ફેવરેટ યુટ્યુબ ચેનલ WebSankul Official and you are watching Gujlish. એપિસોડ નંબર 22. 22મા એપિસોડની જર્નીમાં આપણે ઘણા બધા પ્રકારો, ઘણી બધી બાબતો જોઈ ગયા છે. તે પૈકી પાર્ટ્સ ઓફ સ્પીચની જર્ની અંતર્ગત આપણે લગભગ મોટાભાગના પોર્શન કવર કરી ચૂક્યા છે. આજના સેશનમાં આપણે કન્જંક્શનની શરૂઆત કરવાના છે. સો વોટ ઇઝ ધ મીનિંગ ઓફ કન્જંક્શન? કન્જંક્શનનો અર્થ શું થાય છે? કન્જંક્શન એટલે શું? એના કેટલા પ્રકારો છે? કેવી રીતે યુઝ થાય છે? હાઉ ટુ યુઝ ઇટ? અને વધુ વાતો આજના સેશનમાં જોઈશું. લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. એ પહેલા એક નાનકડી અનાઉન્સમેન્ટ કરી દઉં છું. યસ, 2 બેચીસ સાયમલ્ટેનિયસલી શરૂ થવા જઈ રહી છે. સો તમે હમણાં કોઈક શબ્દ બોલ્યા ને, યસ, સાયમલ્ટેનિયસલી, એનો તમારે સ્પેલિંગ એ કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. આનો અર્થ થાય છે ની સાથે સાથે. આનો અર્થ સમકાલીન પણ થતો હોય છે ઘણી વખત. આનો અર્થ થાય છે ની સાથે સાથે, એકી સાથે જેને કહેવાય છે. સો એકી સાથે 2 જગ્યાએ એક જ તારીખે બેચ લોન્ચ થવા જઈ રહી છે. અહીંયા પણ જોઈ શકો છો 13th of April. અહીંયા પણ જોઈ શકો છો 13th of April. 13મી એપ્રિલ. અહીંયા પણ છે 13મી એપ્રિલ. અહીંયા પણ સમય છે 8:30 વાગ્યાથી સવારે 8:30 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી. અને અહીંયા પણ જોઈ શકો છો સમય 8:30 થી 10:30 વાગ્યા સુધી. અહીંયા બેચનો ડ્યુરેશન જે છે તે રહેશે 5 to 6 months. અહીંયા પણ જે બેચનો ડ્યુરેશન છે તે પણ તેટલો જ રહેશે. સાથે સાથે ગાંધીનગર ખાતે આ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ તે કર્ણાવતી તરીકે ઓળખતું વેબસંકુલ, કર્ણાવતી તરીકે ઓળખતું શહેર અમદાવાદ ખાતે આ બેચની ભવ્ય શરૂઆત થવા જઈ રહી છે. સો આપણે જાણીએ છીએ તે અનુસાર કે પોલીસ મહેકમની ભરતી, પોલીસ મહેકમમાં બહુ મોટી ભરતી આવવાની છે. તેને ધ્યાનમાં રાખીને વેબસંકુલ એક સરસ મજાની બેચ બંને સ્થળોએ લોન્ચ કરવા જઈ રહ્યું છે. સો ઇફ યુ આર ઇન્ટરેસ્ટેડ, જો તમે ખાખી વર્દી પહેરવાનું સપનું ધરાવો છો અને તમે સારામાં સારી પ્રિપેરેશન કરવા માંગો છો, તો યસ, આ બેચમાં તમે અચૂકથી જોડાશો. પરંતુ એ પહેલાં મારું એક પર્સનલ સજેશન છે આપ સૌને કે એક વખત જોડાયા પહેલાં તમે પાછલા જે ફીડબેક્સ છે વિદ્યાર્થીઓના તે જરૂર અવશ્ય મેળવજો. તમે કોઈ પણ જગ્યાએ એડમિશન લો છો, પહેલાં ફીડબેક્સ લેવા જરૂરી છે. અને ફીડબેક્સ એ તાજેતરની બેચીસ શરૂ થઈ હોય એમાં નહીં, જે બેચીસ તમે પૂર્ણ કરી છે એ વિદ્યાર્થીઓ પાસેથી ફીડબેક લેજો. એટલે તમને અંદાજો આવી જશે કે યસ, અમે જે સંસ્થામાં ભણવા જઈ રહ્યા છે એની રિલાયબિલિટી કેટલી છે, જવાબદારી કેટલી છે, સંસ્થા કેટલી જવાબદાર છે અને કઈ રીતે ભણાવતી હોય છે. યસ, અમારું રિઝલ્ટ અમારા વિદ્યાર્થી જે છે તે જ અમારી માર્કેટિંગ વગેરે કરી દેતા હોય છે. એટલે અમને વધારે બાબતો જણાવવાની જરૂર નથી. સો આ વાત સાથે આપણે સીધા બેચની શરૂઆત કરી દઈશું. સીધા સેશનની શરૂઆત કરી દઈશું. બેચ તો હજી 13મી તારીખથી શરૂ થવાની છે. આપણે જોઈશું કન્જંક્શન. એની ડેફિનેશન પૂછાતી હોય છે પરીક્ષામાં, ઘણી વખત પૂછાઈ શકે છે. આના ડેફિનેશનમાંથી ક્વેશ્ચન. ઇટ ઇઝ અ વર્ડ, એક શબ્દ છે, વિથ જોઇન્ટ્સ, તે જોડે છે, 2 or more, 2 કરતાં વધારે, 2 કે તેથી વધારે વર્ડ્સને જોડે છે, ફ્રેઝને જોડે છે, ઉપવાક્યોને જોડે છે, ક્લોઝસને જોડે છે, ઉપપદને, ઉપવાક્યને અને સેન્ટેન્સીસ એટલે કે વાક્યને જોડે છે. 2 વાક્યને જોડી શકે, 2 ઉપવાક્યને જોડી શકે, 2 ફ્રેઝને જોડી શકે, 2 ક્લોઝને જોડી શકે, 2 સેન્ટેન્સીસને જોડી શકે કે 2 શબ્દને જોડી શકે છે. આ જોડનાર છે એટલે આની અંદર શબ્દ જે વપરાયો છે કન અને જંક્શન.
જંક્શન નામનો જે શબ્દ છે તે જંક્ચર નામના શબ્દ લેટિન ભાષાના શબ્દ પરથી ઉતરી આવેલો છે, જેનો અર્થ થાય છે જોડાણ કરવું, ભેગું કરવું, સંયુક્ત કરવું, સંધિ સાંધવી વગેરે વગેરે. સો આ બધા એના પર્યાયવાચી શબ્દ કહી શકાશે. ઇટ્સ અ જોઇનર. આ એક પ્રકારના જોઇનર તરીકેનું કામ કરતો હોય છે. લેટ્સ સ્ટાર્ટ. બે શબ્દ ઉપવાક્યો કે વાક્યોને જોડે છે. ફોર એક્ઝામ્પલ, આ બધા તમને ધીઝ આર એક્ઝામ્પલ્સ ઓફ કન્જંક્શન્સ. જુદા જુદા પ્રકારના કન્જંક્શન્સ તમને આપેલા છે. અહીંયા જોઈ શકો છો રાહુલ એન્ડ કુનાલ બે નામને જોડેલા છે એન્ડ સાથે. આગળ ચર્ચા કરીએ. આઈ બોટ અ પેન એન્ડ એન ઇન્કપોટ. આ બંનેને જોડેલા છે શાનાથી? એન્ડ દ્વારા. હી વર્કડ હાર્ડ. તેણે પ્રયત્ન તો ઘણો કર્યો, મહેનત ઘણી કરી, પરંતુ હી ફેલ્ડ. પરંતુ તે નિષ્ફળ રહ્યો. વિરોધાભાસ દર્શાવવા માટે કન્જંક્શન વપરાયું છે. વુડ યુ લાઈક ટુ હેવ ટી ઓર કોફી? ટી અને કોફી ઓપ્શન પૂછે છે, વિકલ્પ પૂછે છે. સો ઓર જે છે તે પણ કન્જંક્શનનું કામ કરે છે. કન્જંક્શનના એમ જોવા જઈએ તો મુખ્યત્વે 3 પ્રકાર પડતા હોય છે, પરંતુ જે ત્રીજો પ્રકાર છે તે મોટાભાગે ઘણા બધા પુસ્તકોમાં છે, ઘણા બધા પુસ્તકોમાં આપેલો નથી. જો પ્રકારોની વાત કરીએ તો એના અગત્યના જો 2 પ્રકારોની વાત કરીએ તો એ છે કોઓર્ડિનેટિંગ કન્જંક્શન્સ અને બીજા છે સબઓર્ડિનેટિંગ કન્જંક્શન. કોઓર્ડિનેટિંગ એટલે શું? તો કે સર કોઓર્ડિનેટ કરવું. નહીં કહેતા કોઓર્ડિનેશન હોવું જોઈએ વ્યક્તિઓ વચ્ચે. કોઓર્ડિનેશન હંમેશા સમાન ધોરણ કે સમાન શ્રેણી, સમકક્ષ, ઇક્વલ વસ્તુઓ સાથે હોય છે, ઇક્વલ રેન્ક વચ્ચે હોય છે. કોઓર્ડિનેશનની કમી છે, નથી કહેતા અહીંયા કોઓર્ડિનેશનની કમી છે. સો કોઓર્ડિનેટિંગ કન્જંક્શનની અંદર એન્ડ છે એઝ વેલ એઝ છે, નોટ ઓનલી બટ ઓલ્સો. આ પ્રકારના કન્જંક્શન્સ તમે જોશો, આગળ ભણશો, એના વિશે આપણે ઇનડેપ્થ ચર્ચા કરવાના છીએ. પણ અહીંયા ખાલી તમારે અર્થ, એનો મિનિંગ સમજવાનો છે કે આનો મિનિંગ શું થાય છે. તો કોઓર્ડિનેટ કરવું એટલે શું? તો કે સર સમાન ધોરણ, સમાન શ્રેણી, સમાન રેન્ક, ઇક્વલ રેન્કની વાત કરેલી છે. એના પછી છે સબઓર્ડિનેટિંગ કન્જંક્શન. નથી કહેતા અમારો સબઓર્ડિનેટ છે. સબઓર્ડિનેટ એકબીજા પર આશ્રિત, એકબીજા પર નિર્ભર હોય. તમે ફ્રેઝ ભણ્યા હશો અથવા તો ક્લોઝ ભણ્યા હશો. ક્લોઝિસની અંદર 2 પ્રકાર આવતા હોય છે. કોઈ છે પ્રિન્સિપલ ક્લોઝ અને બીજો હોય છે સબઓર્ડિનેટ ક્લોઝ. બે ક્લોઝિસ ભેગા થઈને ઘણી વખત વાક્ય રચના બનતી હોય છે. એક ક્લોઝ એટલે શું? તો કે સર એક ટુકડો, સ્વતંત્ર નથી. એ હજી એનો મિનિંગ જે છે તે દર્શાવવા માટે કશાક પર આધાર રાખશે. પ્રિન્સિપલ ક્લોઝનો અર્થ થાય છે એક મુખ્ય વાક્ય છે, ક્લોઝ છે, ટુકડો છે, પર એ મિનિંગલેસ છે હજી સુધી. કેમ? તો કે સર એને હજી કંઈક તમારે એને ક્લેરિફાઈ કરવા માટે તમારે આગળ એક બીજો ક્લોઝ ઉમેરવો પડશે. એને સબઓર્ડિનેટિંગ ક્લોઝ કહીએ છીએ, સબઓર્ડિનેટ ક્લોઝ કહેતા હોઈએ છીએ. આગળ આને બહુ વ્યવસ્થિત રીતે મેં સમજાવ્યું છે પાછલા સેશન્સની અંદર પણ. એક હોય છે પ્રિન્સિપલ ક્લોઝ અને બીજો હોય છે સબઓર્ડિનેટ ક્લોઝ. પ્રિન્સિપલ ક્લોઝ એટલે એક પ્રકારનું વાક્ય, ટુકડો, એક શરૂઆત વાક્યની, પણ એ અપૂર્ણ લાગશે તમને. બરાબર, અપૂર્ણ લાગશે. કેમ? તો કે સર હજી એને સપોર્ટ કરવા માટે, સબઓર્ડિનેટ કરવા માટે એક સબઓર્ડિનેટ ક્લોઝની જરૂર રહેશે. તેથી આપણે એને પ્રિન્સિપલ ક્લોઝ અને સબઓર્ડિનેટિંગ ક્લોઝ તરીકે ઓળખીએ છીએ. ચાલો, સો પહેલા આપણે જોઈશું કોઓર્ડિનેટિંગ કન્જંક્શનના કેટલા પ્રકાર છે. કોઓર્ડિનેટિંગ કન્જંક્શનના 4 પ્રકાર રહેશે. નંબર 1, ક્યુમ્યુલેટિવ ઓર કોપ્યુલેટિવ કન્જંક્શન. સંચય કે સંચિત કહેવાતા હોય છે. સમકક્ષ, ભેગા કરી આપશે, જોડશે. એન્ડ જે છે તે આનો જ એક પ્રકાર છે. અલ્ટરનેટિવ ઓર ડિસજંક્ટિવ કન્જંક્શન, વિકલ્પ દર્શાવશે. આઈધર ઓર, ઘણા એને ઈધર ઓર, નાઈધર નોર, નીધર નોર કહેતા હોય છે. ધેન છે એડવર્સેટિવ, વિરોધાભાસ દર્શાવશે. એડવર્સેટિવ કન્જંક્શન. એન્ડ ધેન ઇલેટિવ કન્જંક્શન. આ એક પ્રકારના પરિણામ કે કારણ સૂચક કન્જંક્શન કહેવાતા હોય છે. આગળ વાત કરીએ. આ કન્જંક્શન્સ કયા છે એની ચર્ચા આપણે આગળ જે સેશન્સ જોશું એમાં કરવાના છીએ ઇન ડિટેલ. આજે ખાલી એના પ્રકારો તમારે ઓળખવાના છે અને કયા પ્રકારો છે. સબઓર્ડિનેટિંગ કન્જંક્શન્સની અંદર કન્જંક્શન્સ ઓફ ટાઈમ, જે સમય દર્શાવતા હોય છે. બરાબર, આ બધા સમય દર્શાવશે. આપણે ઘણી વખત સમય દર્શાવતા શબ્દ લખીએ છીએ, સમય દર્શાવતા કન્જંક્શન લખીએ છીએ જે ટાઈમ દર્શાવતા હોય છે. એના પછી વાત કરીશું કન્જંક્શન ઓફ કોઝ ઓર રીઝન.
કારણ દર્શાવતા હોય છે. બીકોઝ છે, સિન્સ જે છે એ પણ કારણ દર્શાવવા માટે યુઝ થતું હોય છે. ધેરફોર, સો, આ બધા જે છે એ પણ વાક્યની અંદર કારણ દર્શાવવા માટે યુઝ થતા હોય છે. સો ધેટ જે છે એ પણ સો ધેટ જેથી કરીને, બીકોઝ કારણ કે, સો તેથી, ધેરફોર ના લીધે. બરાબર, આ બધા જે છે તે કંજંક્શન ઓફ કોઝ ઓર રીઝન કહેવાતા હોય છે. કંજંક્શન ઓફ પર્પસ દર્શાવે છે. શાના લીધે, કારણ હેતુ દર્શાવશે, પર્પસ દર્શાવશે. એના પછી છે કંજંક્શન ઓફ રિઝલ્ટ ઓર કોન્સિક્વન્સ. કોન્સિક્વન્સનો અર્થ થાય છે પરિણામ. બરાબર, એના કેવા પરિણામ રહેશે. રિઝલ્ટ દર્શાવે છે, એક પ્રકારનું પરિણામ દર્શાવશે. પરિણામ દર્શક કહી શકાય કે પરિણામ દર્શક કંજંક્શન તરીકે આપણે ધેટનો ઉપયોગ પણ કરતા હોઈએ છીએ. કંજંક્શન ઓફ કન્ડિશન, શરત જેને કહેવાય છે, શરત મૂકવી. કંજંક્શન ઓફ કન્સેશન ઓર કોન્ટ્રાસ્ટ દર્શાવે છે, વિરોધાભાસ દર્શાવે છે. ધો છે, અલધો છે, આ બધા પ્રકારના જે કંજંક્શન છે તે કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ દર્શાવતા હોય છે. કંજંક્શન ઓફ મેનર, રીત દર્શાવતા હોય છે. આ રીતે એઝ ઇફ જેવા જે કંજંક્શન છે તે આમાં યુઝ થતા હોય છે. કંજંક્શન ઓફ કમ્પેરિઝન, તુલના દર્શાવે છે. એઝ જે છે તે અને ધેન જે આપણે યુઝ કરતા હોઈએ છીએ ઈઆરના ફોર્મ પછી ધેન ના કરતા. આને તમે આના ઉદાહરણ તરીકે લઈ શકો કંજંક્શન ઓફ કમ્પેરિઝન તરીકે, એટલે કમ્પેરેટિવ ડિગ્રીમાં તમને જોવા મળતું હોય છે. ધેનનો ઉપયોગ આના તરીકે થતો હોય છે, આના ઉદાહરણ તરીકે થતો હોય છે. એઝ એક એવું કંજંક્શન છે જે ઘણી જગ્યાએ પોતાના અલગ અલગ રોલ પ્લે કરશે. બરાબર, એનું સ્થાન બદલાશે, એનો અર્થ બદલાઈ જાય છે. એઝ જે કારણ પણ દર્શાવે છે, એઝ ના જેવું પણ દર્શાવે છે, જેથી ના જેવું વગેરે વગેરે. તુલના માટે પણ વપરાય છે. ચલો, સો યસ, આજે તમે પ્રકારો ભણ્યા છો અને એઝ તમે બધા જાણો છો, એઝ યુ નો, કે આપણી આ સિરીઝ જે છે તે ધીમે ધીમે સ્લોલી આપણે બધી વસ્તુ જોવાના હોઈએ છીએ. સ્લોલી જોઈશું આપણે, સ્લોલી, બિલકુલ સામાન્ય પેસમાં, સામાન્ય ગતિમાં. કંજંક્શન ડેફિનેશન જોઈ લીધી છે તમે, કંજંક્શનના બધા ઉદાહરણો તમે જોયા છે. દેન કોઓર્ડિનેટિંગ કંજંક્શન્સ જોયા છે. એના પછી તમે ટાઈપ્સ વગેરે જોયા. ટાઈપ્સ અને આ સ્લાઇડ આગળ પાછળ થઈ ગઈ છે જરા. આ ટાઈપ્સ છે પહેલા, એના પછી તમે આના પ્રકાર જોયા, પેટા પ્રકારો જેને કહી શકાશે કોઓર્ડિનેટિંગના. એના પછી સબઓર્ડિનેટિંગના તમે પેટા પ્રકારો વગેરે જોયા છે. કોરિલેટિવ કંજંક્શન એક આવતા હોય છે, ત્રીજો પ્રકાર છે કોરિલેટિવ. કોરિલેટિવ જે છે તે ઓલરેડી કહી શકાય કે એ કોઓર્ડિનેટિંગ કંજંક્શનની અંદર જ કવર થઈ જાય છે. આઈધર ઓર નાઈધર નોર જે છે ને કેટેગરી, તે એ અલ્ટરનેટિવ કે ડિસજંક્ટિવ કંજંક્શન જેવા જ છે. એટલે કોરિલેટિવ અલગથી ભણવાની જરૂર નથી હોતી. ઘણી બધી ગ્રામેટિકલ બુકની અંદર એને ત્રીજો પ્રકાર તરીકે દર્શાવાયો છે. એ ખરેખર ત્રીજો પ્રકાર નથી કહેવાતો, આનો જ એક પાર્ટ, પોર્શન કહેવાશે. ચલો, જતા એક સરસ મજાની વસ્તુ, ફન ફેક્ટ જે છે હું તમને શીખવાડતો હોઉં છું. સાથે હું તમને એક વાક્ય પણ આપતો હોઉં છું દર વખતે. એક શબ્દ છે જેનું પ્રોનાઉન્સિએશન આજે હું તમને ખાસ જણાવવા માંગીશ. તમે આ શબ્દ તો સાંભળ્યો હશે. હા સર, આ જ્વેલરી છે, જ્વેલરી છે, જવેલરી છે, જેવેલરી છે, હા, જ્વેલરી છે. આને જ્વેલરી કહેવા છે, જ્વેલરી. હા, સો મહેરબાની કરીને આને જ્વેલરી ના બોલતા, ઇટ્સ જ્વેલરી બોલાય છે. આનું પ્રોનાઉન્સિએશન જ્વેલરી છે. એટલે યસ, આમાંથી જેટલા મારા બહેનો જોઈ રહ્યા છે, બરાબર, માતાઓ જોઈ રહી છે, પ્રોનાઉન્સિએશન શાર્પ કરજો. અને ઇંગ્લિશની અંદર, ઇન્ડિયન એસેન્ટની અંદર આપણે જ્વેલરી કહેતા હોઈએ છીએ. અને યસ, આજનો પ્રશ્ન જે છે એ પણ હું તમને જતા આપીને દઈશ. મજાનો ક્વેશ્ચન આજે આપણે જોઈશું. આન્સર તમારે જણાવવાનો છે. આની અંદર આન્સર શું આવશે? બહુ સામાન્ય પ્રશ્ન છે, સિમ્પલ કેટેગરીમાંથી પ્રશ્ન પૂછી લઉં છું તમને. Options are સો ક્વેશ્ચન જે છે તમે આને પોઝ કરીને જોઈ લેજો કે ક્વેશ્ચન શું પૂછ્યો છે.
આ સાથે આજનો સરસ મજાનો સેશન અહીંયા પૂરો કરીએ છીએ. હું સંદીપ રજા લઉં છું આવનારી પરીક્ષા માટે. તમને ખૂબ ખૂબ શુભકામના. આ સેશનને આ સિરીઝને તમે આ રીતે જ માણી છે અને આ રીતે તમે માણતા રહેશો એવી શુભકામના સાથે. અને યસ, આવનારા સેશન્સ વધુ ને વધુ ઇન્ટરેસ્ટિંગ બનતા જશે, કેમ કે પાર્ટ્સ ઓફ સ્પીચ જેવું પતશે હું એક ટોપિક ઉપર એટલે કે એક જ ખાલી જગ્યા ઉપર આપણે સરસ મજાનું આખું એનું પોસ્ટમોર્ટમ કરીશું. શા માટે જવાબ આવે છે, કેમ જવાબ આવે છે, કેવી રીતે અહીંયા જવાબ બદલી શકાય વગેરે વગેરે બાબતો જોવાના છે. તો ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.